ब्रेक बाद पुनः स्वागत है दर्शक मित्रों। अत्यारे हाल में जे रीते कोरोना की महामारी चाली रही है समग्र देश और समग्र भारत में जे अत्यारे हाल में आंकड़ो है भारत में सवा लाख ने पार पहुंची गयो है। गुजरात में जे संक्रमितों आंकड़ो है 13,000 ने पार पहुंची गयो है। चौक्स थी राज्य सरकार और केन्द्र सरकार पण खूब ज महामथामण करीने आने डामवा माटे पण पूरा प्रयास कर रही है। तो आ विषय अत्यारे हाल आगळ चर्चा करीशुं कारण के अत्यारे हाल में जारे लॉकडाउन 4 चाली रह्युं छे अने बे महीना जेटलो समय पण वीती गयो छे त्यारे हाल में आपणी साथे जोडाई चुक्या छीए राज्यसभा सांसद एवं जुगलजी ठाकुर। जुगलजी आपनुं वीटीवी में स्वागत छे। जुगलजी जणावशो के अत्यारे हाल में जे रीते महामारी चाली रही छे समग्र भारत अने विश्व में भारतना आंकड़ानी अत्यारे हाल में वात करीए तो संक्रमितोनो आंकड़ो सवा लाख ने पार पहोंची गयो छे। गुजरात में ते आंकड़ो 13,000 ने पार पहोंची गयो छे। चोक्कसथी राज्य सरकार अने केन्द्र सरकार द्वारा पण खूब ज सारी कामगीरी करवामां आवी रही छे तेम छतां पण नथी लागी रह्युं के क्यांक हजू पण जे केटलाक लोको छे जे श्रमिक वर्ग छे तेओने खास अत्यारे हालमां तकलीफ पड़ी रही छे। वडाप्रधान मोदी द्वारा पण जे रीते 20 लाख करोड़नुं पेकेज जाहेर करवामां आव्युं छे कई रीते आ पेकेजनो उपयोग करवामां आवशे कया कया सेक्टरमां उपयोग करवामां आवशे? जे रीते अत्यारे हाल आजे महामारीनी अंदर हुं पहेला तो आपना माध्यमथी कहीश के केन्द्र सरकार अने राज्य सरकारोए जे रीते अत्यारे श्रमिक होय के जे लोको गरीब लोको होय एमने खूब मदद पहोंचाड़ी छे अने आनी साथे साथे घणा लोको जे लोको पोलीस होय डॉक्टर्स होय के अन्य मित्रों जे लोको कहेवाय एनजीओ चलावता होय तमारा जेवा पत्रकार मित्रों होय आ बधाए संयमता राखी अने जे सेवा करी छे ए बदल पहला तो अभिनंदन पाठवुं। हवे जे 20 लाख करोड़नुं पेकेज जे छे ए आपे जोयुं के हमणां ज दरेक जे लोको नाना नाना उद्योगो करता होय એમને 1 લાખ રૂપિયા સુધીની લોન આપવાની વાત સરકારે જે કરી છે તો આ બધી જ વસ્તુઓ એવી રીતે આવરવામાં આવશે કે દરેકે દરેક વ્યક્તિને ફરીથી આપણી ગાડી ભારત દેશ પટરી પર આવી જાય અને લોકો કામ ધંધા રોજગારે ચાલુ થઈ જાય અને પોતાના જે ઘરોની અંદર પોતે ઘણા ટાઈમથી લોકડાઉન હતા એ લોકડાઉન પછી જે સમય જે છે કે પોતાના કામે પોતાના ધંધે પોતાના રોજગાર માટે જે નીકળવાના છે કામે વળગવાના છે આ બધી જ વસ્તુ સરકારે ખૂબ ખૂબીથી નિભાવી છે અને કામ કરી રહી છે જી। જુગલજી પરંતુ અત્યારે હાલમાં જે સમગ્ર ભારતના અલગ અલગ રાજ્યો છે તેની વાત કરીએ તો મહારાષ્ટ્ર અને તમિલનાડુ બાદ ગુજરાત રાજ્યનો ત્રીજો નંબર આવે છે સંક્રમિતોની સંખ્યામાં। લાગી રહ્યું છે કે ક્યાંક રાજ્ય સરકાર ટેસ્ટ કરવામાં કે ક્યાંક સારવાર આપવામાં ક્યાંક કદાચ ઊણી ઉતરી છે જે રીતે સિવિલનો બનાવ પણ આપણે સાંભળ્યો હશે કે સિવિલમાં સૌથી વધારે મૃત્યુ અત્યારે હાલમાં દર્દીઓના થઈ રહ્યા છે કોરોનાના કારણે। आप जाणी रह्या छो के अत्यारे हालनी तारीख में आपणो आखा भारतनी अंदर एक ज एवुं राज्य छे गुजरात के जेनी अंदर पर प्रांतियोनी खूब मोटा पाये संख्याओ अहींया श्रमिको आवे छे अने पोतानो नानो मोटो धंधो रोजगार करे छे अने आनी अंदर जे प्रमाणे लॉकडाउन थयुं एनी अंदर जे घणा लोको एवा हता के जे आनाथी संक्रमित थया हता ए लोको पोताना वतने का तो पोताना घरे परत फरता हता એવાથી વધારે લોકોના લીધે જે લોકો એકબીજાને વધારે સંક્રમિત થયા એટલા માટે આ વધારે ફેલાવો થયો અને ગુજરાતની અંદર આ ફેલાવો થવાનું કારણ એક જ છે કે જ્યાં જ્યાં અલગ અલગ રાજ્યોના જે લોકો શ્રમિકો હોય કે અન્ય લોકો જે લોકો આયા પોતાના વતને કે પોતાના ઘરે એ લોકોના એકબીજાના જે કહેવાય કે સ્પર્શ હોય કે વાતો કોઈ જગ્યાએ શાકભાજી અન્ય ભીડભાડ વાળી જગ્યામાં ગયા એના કારણે આ બધી વસ્તુ એમાં રાજ્ય સરકારે તો ખૂબ તમે જોતા હશો કે એ પ્રમાણે જ્યારે રાજ્ય સરકારો દ્વારા પોતાના જે ખેડૂતોના ખાતામાં 500 રૂપિયા જે મૂકવા 1,000 રૂપિયા આપવામાં આયા એ પૈસાના બી પણ લોકોને સુધી પહોંચાડવા મદદ પહોંચાડવા માટે રાજ્ય સરકારે ખૂબ મહેનત કરી। જી જીગલજી ચોક્કસથી આપ જોડાયેલા રહેજો આપણી સાથે ચર્ચા યથાવત રાખીશું પરંતુ હાલ સમય થઈ ગયો છે એક વિરામનો। દર્શક મિત્રો રોકાઈશું એક વિરામ માટે। બ્રેક બાદ પુનઃ સ્વાગત છે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે જુગલજી ઠાકોર જેઓ સાંસદ છે રાજ્યસભાના। જુગલજી આપનું પુનઃ સ્વાગત છે। જુગલજી જે રીતે આપણે વાત કરી રહ્યા હતા કે અત્યારે હાલમાં જે રીતે કોરોનાના કાળમાં 60 દિવસ જેટલો સમય વીતી ગયો છે લોકડાઉનને સૌથી વધારે જો આનો ભોગ બન્યા હોય હેરાન પરેશાન થયા હોય તો તે છે શ્રમિક વર્ગ। પરંતુ જુગલજી વચ્ચે જે રીતે આરટીઆઈ પણ કરવામાં આવી હતી તેમાં પણ સાચો આંકડો સામે ન આવ્યો હતો કે કેટલા શ્રમિકો અત્યારે હાલમાં ગુજરાતમાં છે। અત્યારે જે રીતે લેટેસ્ટ આંકડો સામે આવ્યો છે તેમાં જણાવવામાં આવ્યું છે હાઈકોર્ટ દ્વારા જે રીતે પણ ક્યાંક રાજ્ય સરકારની ઝાટકણી કાઢવામાં આવી હતી કે સાચો આંકડો શું છે તો કે કાગળ ઉપર માત્ર 7,512 બોલે છે અને હકીકતમાં જે શ્રમિકો છે તે 22.5 લાખ ઉપર છે। શું લાગી રહ્યું છે કે આ શ્રમિકોને કઈ રીતે પોતપોતાના વતન પહોંચાડવામાં આવશે કારણ કે ચોક્કસથી સ્પેશિયલ બસ અને ટ્રેન તો ચાલુ કરવામાં આવી છે તેમ છતાં પણ હજુ ઘણા બધા શ્રમિકો જે છે જે પોતાના પરિવાર સાથે આ કાળઝાળ ગરમીમાં હેરાન પરેશાન થઈ રહ્યા છે?
અત્યારે આપે જે પ્રમાણે વાતચીત કરી કે જે શ્રમિકોનો આંકડો જે રાજ્ય સરકાર દ્વારા જે બતાવવામાં આવ્યો, પરંતુ હું એવું માનું છું કે જ્યારે કદાચ આ અરજી કરી હશે એ વખતે જે જે લોકો ક્વોરન્ટાઇન કરેલા હોય કે જે જે જગ્યાએ રોકાયેલા હોય એ લોકો વતન પરતા હોય, કે કારણ કે જ્યારે સ્ટાર્ટિંગ લોકડાઉન થયું એ વખતના સમયની અંદર એ વસ્તુ એવી હતી કે જે લોકો ગરીબ અતિ પછાત કે રોજ લાઈન રોજ જમતા હતા એવા વ્યક્તિઓ માટેનું પેકેજ હતું, જેમ જેમ લોકડાઉન વધારે ખેંચાતી ગયું એમ શ્રમિકો એમના પોતાના કામ ધંધેથી પોતાના વતને જતા હશે, એ વખતનો કદાચ આ આંકડો હોઈ શકે છે. અને એ આગળ વિષય તો હું વધારે કઈ જાણતો નથી એટલે હું કહી શકીશ નહીં એના માટે તો, પરંતુ 100% જે પ્રમાણે અત્યારે હાલ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે ટ્રેનો હોય કે બસો દ્વારા શ્રમિકોને એમના વતને મોકલી રહી છે એ ધન્યવાદને પાત્ર છે. જી જુગલજી, ત્યારબાદ આત્મનિર્ભરતા માટે પણ જે રીતે સરકાર દ્વારા 1 લાખનું જે અત્યારે કહી શકાય છે કે લોન આપવામાં આવી રહી છે, તેમાં પણ જે રીતે ફરિયાદો હમણાં સામે આવી હતી કે ચોક્કસથી લોકો ઘણી જગ્યાએથી આવતા હોય છે, લાંબી મુસાફરીને કરીને આવતા હોય છે, ત્યારબાદ કલાકો સુધી લાઇનમાં ઉભા રહે છે, તેમ છતાં પણ તેઓને જે સરકારી બેંકોમાંથી જે ફોર્મ મળવું જોઈએ લોન માટેનું તે નથી મળતું, તેવી પણ ફરિયાદો ઉઠી રહી છે, અને ક્યાંક તેમાં પણ વહાલા દવલાની નીતિ અપનાતી હોય તેવું ક્યાંક સમાચાર સામે આવ્યા હતા, શું કહેશો? એ કદાચ આપ 100% કદાચ આપ સાચા પણ હોઈ શકો છો, પરંતુ આપ જાણો છો એ પ્રમાણે અત્યારે હાલની પરિસ્થિતિની અંદર જ્યાં જ્યાં લોકો આ પોતાની લોન લેવા માટે કે જ્યાં આગળ જે લોકો જતા હશે ત્યાં આગળ કોઈ જગ્યાએ એવું હોય કે તમારા ઇન્ફ્લુઅન્સ તમારા પોતાના નજીકના હોય ત્યાં આગળ ભીડ વધારે પણ થઈ શકતી હોય, કોઈક જગ્યાએ એવું હોય કે જ્યારે આ બધી જે વસ્તુઓની જે ડિસ્ટન્સ રાખવાનું હોય એની અંદર પણ ઘણી જગ્યાએ એવું થયું હોય કે કોઈકને કદાચ દૂર રાખવામાં નજીક લઈ ગયા હોય તો પણ લોકોમાં મેસેજ એવો પણ જઈ શકે છે કે કદાચ આને વાલા દવાલા કરવામાં આવ્યા છે, પરંતુ હું માનું છું કે આ બધું સમય અંતરે જ ખબર પડી શકે છે, કારણ કે અત્યારે તો જે પ્રમાણેની લોનની વ્યવસ્થા માટે બેંકો જે અત્યારે સહયોગ આપી રહી છે એ જ આપણા માટે તો મહત્વનું ને ધન્યવાદ પાત્ર છે. જી જુગલજી, શ્રમિકો બાદ સૌથી વધારે જો અત્યારે હેરાન પરેશાન થતો હોય અને કદાચ થતો જ આવે છે ઘણા વર્ષોથી તે છે ગુજરાત તેમજ સમગ્ર ભારતનો જગતનો તાત એટલે કે ખેડૂત. ખેડૂતો માટે જુગલજી અત્યારે એવી સ્થિતિ છે કે એક બાજુ કોરોનાનો કહેર છે, બીજી તરફ તીડનું આક્રમણ છે, એક તરફ અમ્ફાનનું વાવાઝોડું છે, બીજી તરફ કમોસમી વરસાદ છે અને બીજી તરફ ભ્રષ્ટાચારનું બોરિંગ છે. આ તમામ ચારે દિશાઓમાંથી જે ખેડૂત છે તે અત્યારે હાલમાં ફસાયેલો છે. નથી લાગતું કે કોરોનાના કપરા સમયમાં ઘણા ખેડૂતોએ તો ગુજરાતમાં આત્મહત્યા પણ કરી છે, નથી લાગતું કે ખેડૂતો માટે ખાસ વિશેષ વ્યવસ્થા સરકારે ગોઠવવી જોઈએ? હવે આપે જે વાત કરી તીડનું લગભગ આપે જોયું છે એ પ્રમાણે ઉત્તર ગુજરાત અને એમાં પણ બનાસકાંઠાના જે કહેવાય કે છેવાડાના જે ગામડાઓ છે એની અંદર ગઈ વખતે જે રીતે અમે લોકો ગયા હતા એમાં 7-8 ગામો તીડથી પ્રભાવિત થયા હતા, એટલે તીડનો પ્રભાવ જે છે એ ઉત્તર ગુજરાત પૂરતી વાતચીત છે, વાવાઝોડાની જે વાતચીત છે એ બંગાળ પશ્ચિમ બંગાળ બાજુની વાતચીત છે, રહી કોમસી વરસાદ તો એ સૌરાષ્ટ્રમાં અમુક તાલુકા કે જિલ્લાની અંદર એ જે થયું છે, અને અમુક વસ્તુઓ સરકાર જયારે આટલું મોટું તંત્ર ચલાવતી હોય તો કોઈક જગ્યાએ કોઈક નાની મોટી વસ્તુ ક્ષતિ રહી ગઈ હોય એને દરેક જગ્યાએ એવી રીતે ના કહી શકાય કે સરકાર આમાં કશું નથી કરતી, સરકાર એના માટે પ્રયત્ન કરે છે. અને આજે જે તાત કહેવાય જગતનો તાત એ પોતે આજે 35% કરતા પણ વધારે જે ખેતીવાડીમાં ઉત્પાદન વધ્યું છે એટલે 100% કંઈક ને કંઈક વસ્તુઓ તો એવી થઈ રહી છે કે જે આપણા દેશ માટે સારી વસ્તુ થઈ રહી છે, એટલે આ બધી વસ્તુ આપણે પોઝિટિવ લઈને પોઝિટિવ વિચારીએ તો વધારે સારું છે. જી જુગલજી, ત્યારબાદ વિપક્ષી દળની પણ બેઠક બોલાવી હતી, કોંગ્રેસના જે નેતા છે સોનિયા ગાંધી તેઓના દ્વારા તેઓની અધ્યક્ષતામાં બેઠક બોલાવવામાં આવી હતી અને તેમાં કેટલાક અર્થશાસ્ત્રીઓ પણ દેશના જોડાયા હતા. તેઓએ પણ જણાવ્યું છે કે અત્યારે હાલમાં કોરોનાના કાળમાં ક્યાંક નરેન્દ્ર મોદી સરકાર છે, એનડીએ સરકાર છે, ક્યાંક નિષ્ફળ નીવડ્યું છે, તેઓ સીધો જ આક્ષેપ કર્યો હતો. અને ખાસ કરીને જે અર્થતંત્રની સ્થિતિ છે તે અંતર્ગત અગાઉ પણ રઘુરામ રાજન અને રાહુલ ગાંધીએ પણ જે તે વિડીયો કોન્ફરન્સિંગથી વાતચીત કરી હતી, તેઓએ જણાવ્યું હતું કે આવનારી સ્થિતિમાં ભારતનો જે જીડીપી રેટ છે તે ખૂબ જ ડાઉન જવાનો છે. તેઓએ જણાવ્યું છે કે ભારતનો જીડીપી આવનારા સમયમાં તો માઇનસમાં જતો રહેશે. કઈ રીતે આને પહોંચી વળશું આપણે? આપે કહ્યું કે વિપક્ષના સોનિયા ગાંધીજીને અન્ય લોકોએ એ લોકોએ ભેગા મળીને જે મીટિંગ કરીને એમણે જે વાત કરી, હું એવું માનું છું કે અત્યારે આ જે કોરોનાની જે મહામારી હતી આપણા જોડે પહેલું તો એ મહત્વ છે કે કોરોનાની જે મહામારીની અંદર આપણે જે લોકડાઉન સમયસર અને સમય સૂચકતા પ્રમાણે કર્યું, આજે વર્લ્ડ વાઇઝ આ જે મહામારી છે એની અંદર ભારત જ એક એવું રાષ્ટ્ર છે કે જેની અંદર ઓછામાં ઓછા લોકો એનાથી કોરોનાથી પ્રભાવિત થયા છે. સાથે સાથે જે લોકો હું એવું માનું છું કે કોંગ્રેસના મિત્રો હોય કે બીજા દળના મિત્રો હોય
એમને તો એ જોવાની જરૂરિયાત છે કે અત્યારે હાલની પરિસ્થિતિ જે પ્રમાણે દેશમાં ચાલી રહી છે એને કેવી રીતે લડવું જોઈએ અને કેવી રીતે લોકોને વધારે વધારે મદદ કરવી જોઈએ. વાત રહી જીડીપીની, તો જીડીપીની અંદર આપણે બધા જે રીતે માન્ય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે કહ્યું, આપણે સૌને એક આહ્વાન કર્યું છે કે લોકલ વસ્તુઓ કે જયારે આપણે આ 50 થી 60 દિવસની અંદર આપણે પોતાની સ્વજન જે પોતાની ઘરની લોકલ વસ્તુઓ લોકલ ટુ વોકલ ટુ લોકલ એ વસ્તુઓ વાપરવાનો આગ્રહ એમણે જે કર્યો છે, એટલે એક ઇશારો એમણે કહ્યો જ છે કે આપણી પોતાની ભારતની દેશની સ્વદેશી વસ્તુઓ વાપરીએ જેથી કરીને લોકોને આપણે ઘરના લોકોને રોજી રોટી મળે અને લોકો આગળ વધે અને દેશ આગળ વધે. હવે જીડીપીની વસ્તુની અંદર તો કેવું છે કે સમય જ આ વસ્તુનું તો કહી શકે છે. જુગલજી, ત્યારબાદ વાત કરીએ N95 માસ્કની, અત્યારે ખૂબ જ તે વિવાદમાં આવી ગયું છે તેના કિંમતના કારણે, જે રીતે ગઈકાલે પણ કોંગ્રેસના નેતાએ તેનો વિવાદ ઉભો કર્યો હતો. ગુજરાતની વાત કરીએ તો N95 માસ્ક જે અમૂલના પાર્લર પર મળે છે તેવી વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે, પરંતુ ક્યાંક નફાખોરીનો આક્ષેપ કોંગ્રેસ દ્વારા હવે કરવામાં આવ્યો છે અને ખુદ કેમિસ્ટ એસોસિએશન પણ કરી રહ્યું છે. આપ શું કહેશો? કારણ કે જે તેઓ પણ કહી રહ્યા છે, ગઈકાલે પણ નિશ્ચિત વ્યાસે જણાવ્યું હતું કે N95 માસ્ક જે 49.61 રૂપિયામાં બને છે તે ભાજપ દ્વારા અમૂલના પાર્લરમાં 65 રૂપિયામાં વેચવામાં આવે છે. અત્યારે હાલ આ જે મહામારી ચાલી રહી છે, પહેલા તો આપણે એ બધું વિચારવું જોઈએ કે સરકાર આ અમૂલ પાર્લર હોય કે અન્ય જગ્યાએ જે વેચાણ આપવા માટે જે લોકો કોરોનાની મહામારીમાં સંક્રમણ ના થાય એના માટે આપવા માટે આ એક વ્યવસ્થાના ભાગરૂપે સરકાર શ્રીએ કર્યો છે. રહી કોઈક જગ્યાએ કોઈ એવી ક્ષતિ રહી ગઈ હોય તો મારા ધ્યાન ઉપર હજી સુધી કઈ આવી નથી. અને બીજી વસ્તુ એ રહી કે ભાઈ N95 જે માસ્ક છે એ દરેક કંપનીની આજે લોગો લગાવી અને દરેક કંપનીઓ અલગ અલગ રીતે પ્રોડક્શન સેલિંગ કરતી હોય, રાજ્ય સરકારની ભાવના એવી છે કે દરેકે દરેક વ્યક્તિને ઇઝીલી એ પ્રોડક્ટ મળી જાય અને એ માસ્ક પહેરીને ફરે તો જેથી કરીને એ પોતે પણ સંક્રમિત ના થાય, બીજા લોકો પણ સંક્રમિત ના થાય. આવી વ્યવસ્થા કરવા માટે આ N95 નું માસ્ક અમૂલની કે એના પાર્લર પર વેચવા માટેની વ્યવસ્થા કરી છે. જુગલજી, આ ચોથું લોકડાઉન ચાલી રહ્યું છે, ઓલમોસ્ટ 2 મહિના જેટલો સમય વીતી ગયો છે, શું લાગી રહ્યું છે 31 મે બાદ આપ શું માનો છો સંપૂર્ણ જનજીવન પૂર્વવત થાય તે માટે સરકારની આગામી રણનીતિ શું હોઈ શકે છે? આગળની રણનીતિ એવી જ હોઈ શકે છે કે હવે આપણે આ સત્ય સ્વીકારીને ચાલવાનું છે. કોરોનાની મહામારી જે છે એ રહેવાની જ છે અને એના માટે આપણે પોતે બધાએ સજ્જ ધજ થઈને, જેવી રીતે આપ પોતે પણ અત્યારે આ કોરોનાની મહામારીની અંદર હું જયારે પણ VTV જોતો હોઉં છું કે જયારે આપ પોતે અને આપના મિત્રો ન્યૂઝ રીડરો જે કોઈ બી એ પોતે પણ જયારે ઘરેથી નીકળતા હશો, આપના પરિવારથી નીકળતા હશો, માસ્ક લગાવી નીકળતા હશો, સાથે સાથે સોશિયલ ડિસ્ટન્સ રાખતા હશો, આ બધી જ વસ્તુઓ આવનારા સમયની અંદર આપણે પોતાના સમજી વિચારીને ચાલવાનું છે કે માસ્ક લગાવીને જ બહાર નીકળવાનું છે, સોશિયલ ડિસ્ટન્સ આપણે રાખવાનું છે અને જેટલો પણ જયારે પણ ઘરે હોઈએ કે બહાર ગયા હોઈએ ત્યારે સેનેટાઈઝ આપણા પોતાના સાબુથી હાથ ધોતા રહીએ, આ બધી જ વસ્તુ આપણે કાળજી આપણા જીવન સાથે મળીને ચાલવાનું છે અને એ જ કદાચ આવનારા સમયની અંદર સરકાર 31 તારીખ પછી આ જ વસ્તુ જાહેરાત કરી દેશે કે ભાઈ આપણે કોરોના જે મહામારી છે એના સાથે જ જીવવાનું છે. જી, આભાર જુગલજી, આપ VTV સાથે જોડાયા. તો રાજ્યસભાના સાંસદ જુગલજી ઠાકોર જોડાયા હતા અને તેઓએ પણ જણાવ્યું છે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તો પોતાના તરફથી પૂરા પ્રયત્નો કરી જ રહી છે, પરંતુ સામે જે જનતા છે, સામાન્ય જનતાએ પણ જાગૃત થવું પડશે અને તમામ જે કાયદા કાનૂન છે તેનું પાલન કરવું પડશે, તો જ આપણે કોરોનાની સામેની જંગ જે છે તે જીતી શકીશું. હવે જોઈશું થોડા રિફ્રેશમેન્ટ માટે કોમેડી.